स्थानिक स्वराज चूंटणी पहला भाजप एक्शन में आव्यू छे अने चूंटणी ने लईने भाजप में बैठकों धमधमाट चाली रह्यो छे। आवतीकाले भाजप की संसदीय समिति की बैठक है त्यारे प्रदेश प्रमुख सी आर पाटिल अध्यक्षता में बैठक थई रही है। केन्द्रीय मंत्री पुरुषोत्तम रूपाला पण बैठक में उपस्थित रहेशे। सीएम रूपाणी और नायब मुख्यमंत्री नीतिन पटेल पण हाजर रहेशे। तो जिला और तालुका संगठन मुद्दे बैठक में चर्चा थशे। राज्यना नगरपालिकाना होद्देदारों की मुदत पूर्ण थई रही है त्यारे पसंदगी पर चर्चा करवामां आवशे। तो राज्यना नगरपालिकाना काम माटे पण हालमां चर्चा थई रही है। આવશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ગૌતમ શિમાળી પાસેથી। ગૌતમ જણાવશો વધુ વિગત છે આ વિશે। ચોક્કસથી વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની જે સંસદીય બેઠક છે તે આવતીકાલે મળવાની છે, એટલે કે આવતીકાલે સાંજે 5 વાગે કમલમ કાર્યાલય ખાતે સંસદીય બોર્ડની જે બેઠક છે તે મળવાની છે, અને જે અંતર્ગત વાત કરવામાં આવે તો જે નવનિયુક્ત જે પ્રદેશ પ્રમુખ છે સી આર પાટિલ તેમની અધ્યક્ષતામાં પહેલી આ સંસદીય જે બોર્ડ છે તેની બેઠક છે તે મળશે। મહત્વની વાત એ છે કે જે આ બેઠક અંતર્ગત ડેપ્યુટી સીએમ સીએમ સહિતના જે ઉમેદવારો છે તે પણ હાજર રહેશે, સાથે સાથે આ બેઠકની વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી જે પુરુષોત્તમ રૂપાલા છે તે પણ આ બેઠકમાં વિશેષ રીતે જે હાજરી છે તે આપવાના છે। ત્યારબાદ જે સંગઠનના જે હોદ્દેદારો છે એટલે કે ભીખુભાઈ દલસાણિયા જે સંગઠન મંત્રી છે તમામની હાજરીમાં આ જે 4 ઝોન છે 4 ઝોન વાઇઝ વિવિધ જે બેઠકો છે તે યોજાશે। મહત્વની વાત એ છે કે નગરપાલિકાની જે બેઠકો છે કે જે ભાજપના હસ્તક છે તે બેઠકોની અંતર્ગત આ જે બેઠકમાં જે ચર્ચા થશે, એટલે કે 2.5 વર્ષનો જે સમયગાળો હોય છે મેયર પદનો તે પૂર્ણ થવાની સાથે નવા મેયરનું નામ છે તે પણ આ બેઠકમાં છે તે નક્કી થશે। ત્યારબાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે ડેપ્યુટી મેયર હોય કે તદુપરાંત આખી જે સમગ્ર ટીમ હોય છે, એટલે કે જે 2.5 વર્ષ સુધીનો જે સમયગાળો હોય છે તે પૂર્ણ થઈ ચૂક્યો છે, એટલે જે 2.5 વર્ષનો જે સમયગાળો હવે પછીનો જે બાકી છે જે નગર પંચાયતો છે તેમાં જે 2.5 વર્ષનો જે સમયગાળો બાકી છે અને તેના નામો છે તેની ચર્ચા છે તે આ બેઠકમાં થશે। જોકે આ બેઠકમાં જે મહત્વની બેઠક જે કહી શકાય તે બેઠકોમાં જે નગરપાલિકાઓ છે એટલે કે અંદાજિત જે 4 ઝોનમાં જે આવતી નગરપાલિકાઓ છે તે નામોની જે મહત્વની જે ચર્ચા છે તે આ બેઠકમાં છે તે યોજાશે। 4 ઝોન પ્રમાણેની વાત કરવામાં આવે તો જે રીતે ઉત્તર ઝોન છે, દક્ષિણ ઝોન છે, મધ્ય ઝોન છે અને સૌરાષ્ટ્ર છે, આ તમામ જે 4 બેઠકોમાં જે નગરપાલિકા હાલ તો ભાજપ હસ્તક છે તેના જે 2.5 વર્ષ જે પૂર્ણ થઈ ચૂક્યા છે જે નગરપાલિકાના તેના નવા પ્રમુખના નામોની અને જે કહી શકાય કે ડેપ્યુટી પ્રમુખ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેના નામોની ચર્ચા છે આ બેઠકમાં થશે આવનારા 2 દિવસમાં, એટલે કે આવતીકાલ અને પરમ દિવસ સુધી પછીના 2 દિવસ માટેની જે આ બેઠકમાં છે તે ચર્ચા થશે। જી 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 આભાર ગૌતમ માહિતી આપવા બદલ। તો જે રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે ને તેને લઈ નવા હોદ્દેદારો પસંદગી પર ખાસ ચર્ચા કરવામાં આવશે, હવે ભાજપ કામે લાગી ગયું છે।